જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. અરે એટલે આપણે ઘણીવાર વિચારીએ છીએ ને કે જે પરમાત્મા આખું બ્રહ્માંડ ચલાવે છે, જેને ઠાડ કે તડકો કોઈ પણ ઋતુની અસર સ્પર્શી પણ નથી શકતી, એ પરમ તત્વને ગરમથી બચાવવા માટે કોઈ સામાન્ય મનુષ્ય શા માટે આટલો મોટો મનોરથ સિદ્ધ કરે? ભગવાનને વળી ગરમી કેવી? હા, આ પ્રશ્ન થવો બહુ જ સ્વાભાવિક છે. પણ જુઓ, પુષ્ટિમાર્ગનું આ જ તો સૌથી મોટું રહસ્ય છે. અને હું તો કહીશ કે આ જ એની સૌથી મોટી સુંદરતા છે. બિલકુલ સાચી વાત છે. અને એટલે જ અત્યારે જે અધિક માસ ચાલી રહ્યો છે, જેને આપણે પુરુષોત્તમ માસ પણ કહીએ છીએ, તેમાં આ ભાવ બહુ સુંદર રીતે જોવા મળે છે. કારણ કે આ માસમાં તો તમામ ઋતુઓના મનોરથો સિદ્ધ કરવામાં આવે છે. જી, અને ગ્રીષ્મ ઋતુના કાળજાળ તાપથી પ્રભુના શ્રી અંગને કોઈપણ પ્રકારનો શ્રમ ન પહોંચે તે માટે પુષ્ટિમાર્ગમાં એક અત્યંત અદ્ભુત મનોરથ સિદ્ધ કરવામાં આવે છે, કમળતલાઈ મનોરથ. હા, કમળતલાઈ મનોરથ નામ સાંભળીને જણે એક શીતળતાનો અહેસાસ થાય છે. સાચે જ, આ મનોરથ જ્યારે સિદ્ધ થાય છે ત્યારે એ દર્શન માત્ર આંખોને જ નહીં પણ આત્માને પણ શીતળતા આપે છે. પણ અહીં એક વાત સમજવી બહુ જરૂરી છે. પુષ્ટિમાર્ગમાં થતો કોઈ પણ મનોરથ એ માત્ર આંખોને ગમતો કે બહારથી દેખાતો શણગાર નથી હોતો. રાઈટ. એટલે એની પાછળ કોઈ ઊંડો અર્થ હોય છે. હા, બિલકુલ. તેની પાછળ વ્રજની લીલાનો એક અત્યંત ગહન અને અલૌકિક આધ્યાત્મિક ભાવ છુપાયેલો છે. મારો કહેવાનો અર્થ એ છે કે આ કોઈ સામાન્ય શણગાર નથી. આ તો સાક્ષાત હૃદયના ભાવનું પ્રગટીકરણ છે. બરાબર છે. પણ તમે જે ભાવની વાત કરીને ત્યાં જ મને પેલો પ્રશ્ન ફરીથી થાય છે, જે મેં શરૂઆતમાં પૂછ્યો હતો. જો આપણે તાર્કિક રીતે વિચારીએ તો પ્રભુ તો સર્વશક્તિમાન છે. તેમને તાપ કેવો? આપણે મનુષ્યો એમને શીતળતા આપવાવાળા કોણ? હું સમજી. એટલે આ વિચાર પાછળ મૂળ ઇતિહાસ અને વ્રજલીલાનો કયો ભાવ જોડાયેલો છે? કારણ કે ઘણા વૈષ્ણવોને આ એક વિરોધાભાસ લાગી શકે છે. આ બહુ સચોટ અને પાયાનો પ્રશ્ન છે. અને સાચું કહું તો આ જ પ્રશ્નના ઉત્તરમાં પુષ્ટિમાર્ગનો સમગ્ર સાર છુપાયેલો છે. તમે જે સર્વશક્તિમાન ઈશ્વરની વાત કરીને તે મર્યાદા માર્ગનો અથવા જ્ઞાન માર્ગનો ઈશ્વર છે. અચ્છા. હા, પુષ્ટિમાર્ગમાં ઈશ્વરે ઐશ્વર્યથી નહીં પણ માધુર્યથી ઓળખાય છે. અહીં પ્રભુએ સર્વશક્તિમાન પરમાત્મા મટીને નંદબાબા અને યશોદાજીના નાના લાલા બની જાય છે. અરે વાહ! એટલે ઐશ્વર્ય ગૌણ બની જાય છે અને વાત્સલ્ય મુખ્ય બની જાય છે. એકદમ સાચું. જ્યારે વ્રજભક્તો અને ગોપીજનોના હૃદયમાં વાત્સલ્ય ભાવ જાગે છે ત્યારે તેઓ પ્રભુના ઐશ્વર્યને સાવ ભૂલી જાય છે. તેમને એમ જ થાય છે કે મારો લાલો અત્યંત કોમળ છે. જો સૂર્યનો આટલો આકરો તાપ પડશે તો મારા લાલાના શ્રીઅંગને શ્રમ પડશે. બસ આ જ શુદ્ધ માતૃભાવ અને ગોપીભાવ છે. સમજાયું. એટલે કે ભક્ત પોતાના પ્રેમમાં એટલો ગરકાવ થઈ જાય છે કે તે ભગવાનની શક્તિને ભૂલીને માત્ર તેમની કોમળતા જ જુએ છે. બિલકુલ. અને જો આપણે આના મૂળ ઇતિહાસની વાત કરીએ તો આ આખી પરંપરા વ્રજલીલામાંથી આવે છે. એટલે વ્રજમાં ખરેખર આવું થતું હતું? હા. જી. જ્યારે ગ્રીષ્મ ઋતુમાં વ્રજમાં અત્યંત તાપ પડતો ત્યારે પ્રભુને શીતળતા પ્રદાન કરવા માટે વ્રજભક્તો અને શ્રી પ્રભુ શ્રી ગિરિરાજજીની તળેટીમાં આવેલા રાધાકુંડ અને શ્યામકુંડ જેવા દિવ્ય કુંડોમાં જળવિહાર કરવા પધારતા. આહા! શ્યામકુંડ અને રાધાકુંડ દર્શનનું જ મહાત્મ્ય છે ત્યાં તો. સાચી વાત. એ કુંડોમાં અસંખ્ય તાજા કમળ ખીલેલા હતા. જ્યારે પ્રભુએ જલમાં ક્રીડા કરતા ત્યારે કમળની એ ભીની સુગંધ અને જલની શીતળતા પ્રભુને અનહદ આનંદ આપતી. એટલે ત્યાંથી આ ભાવ લેવામાં આવ્યો છે. હા. પછીથી શ્રી ગુસાઈજીએ એટલે કે શ્રી વિઠ્ઠલનાથજીએ જ્યારે પુષ્ટિમાર્ગમાં ઋતુ સેવા પ્રણાલીને વ્યવસ્થિત રૂપ આપ્યું ત્યારે તેમણે આ જ વ્રજના ભાવને હવેલીઓમાં મૂર્તિમંત કર્યો. અને આપણે જાણીએ છીએ તેમ પુરુષોત્તમ માસમાં સર્વ ઋતુના મનોરથો સિદ્ધ થતા હોવાથી પ્રભુને એ જ વ્રજની શીતળતા અર્પણ કરવા માટે વૈષ્ણવો આ વિશેષ કમળતલાઈનો મનોરથ કરે છે. આ વાત સાંભળીને મને બીજો એક વિચાર આવે છે. જો આપણે આજના સમયમાં તાપથી બચવા માટે એર કન્ડિશનર વાપરીએ છીએ, બરફનું એકદમ ઠંડુ પાણી પીએ છીએ. હા, આપણે તો ભૌતિક સાધનો જ શોધીએ. હા, પણ વ્રજભક્તોની રીત સાવ પ્રાકૃતિક અને ભાવસભર હતી.
પણ એમાં મને એક પ્રશ્ન એ થાય છે કે આ મનોરથમાં કમળ જ શા માટે? એટલે તાપ તો ગુલાબના જળથી પણ દૂર થઈ શકે, મોગરો પણ સરસ સુગંધ આપે છે, તો પછી આ મનોરથનું નામ કમળતલાઈ કેમ છે? કમળ પુષ્પનો આટલો મોટો મહિમા શા માટે છે અહીં? તમે બહુ જ રસપ્રદ જગ્યાએ ધ્યાન દોર્યું છે. આપણે મોટાભાગે કમળને માત્ર એક પ્રતીક માની લઈએ છીએ, પણ હકીકતમાં તે એક આખી આધ્યાત્મિક પ્રક્રિયા છે. જો હું આજના જમાનાના શબ્દોમાં સમજાવું ને, તો કમળતલાઈ એ એક પ્રકારની ઇમોશનલ થર્મોડાયનામિક સિસ્ટમ છે. હે? ઇમોશનલ થર્મોડાયનામિક્સ? અરે વાહ, આ બહુ જ નવો શબ્દ છે. આ કઈ રીતે કામ કરે છે જરા સમજાવશો? જો વિજ્ઞાનમાં થર્મોડાયનામિક્સ શું છે, તે ઊર્જા અને ગરમીના આદાન-પ્રદાનનો અભ્યાસ કરે છે, રાઈટ? હા, બિલકુલ. હવે ધારો કે રૂમમાં ખસના પડદા પર પાણી છાંટવામાં આવે, ત્યારે તે ગરમીને ખેંચી લઈને રૂમમાં શીતળતા આપે છે. આ તો ભૌતિક પ્રક્રિયા છે. પરંતુ કમળતલાઈમાં જ્યારે કોઈ વૈષ્ણવ પૂરા ભાવથી પ્રભુને કમળ અર્પણ કરે છે, ત્યારે તે માત્ર એક ફૂલ નથી ધરાવતો, પણ પોતાનું હૃદય ધરાવે છે. બરાબર. કારણ કે આપણા શાસ્ત્રોમાં પણ હૃદયને હૃદય કમળ કહ્યું છે ને? એકદમ સાચું. અહીં કમળ એ વૈષ્ણવના મનનું, તેના ભાવનું સાક્ષાત સ્વરૂપ બની જાય છે. જ્યારે આ કમળ પ્રભુ પાસે પધરાવાય છે, ત્યારે તે માત્ર પ્રભુના શ્રીઅંગનો ભૌતિક તાપ જ નથી ખેંચતો, પણ સાથે સાથે વૈષ્ણવના પોતાના મનનું સંસારી તાપ, તેનો આધ્યાત્મિક ક્લેશ, તેની ચિંતાઓ, આ બધું જ ખેંચી લે છે. અરે વાહ! એટલે કે અહીં શીતળતા બંને પક્ષે મળે છે ને? પ્રભુને ભૌતિક તાપથી શાંતિ મળે અને ભક્તને સંસારના તાપથી શીતળતા મળે. હા, અને આમાં એક અદ્ભુત ત્રિવેણી સંગમ રચાય છે, જે આખી પ્રક્રિયાને પૂર્ણ કરે છે. ત્રિવેણી સંગમ? એ કઈ રીતે? જો, પહેલી વસ્તુ છે કમળની પાંખડીઓની કોમળતા, જે દર્શાવે છે વૈષ્ણવની પ્રભુ પ્રત્યેની અત્યંત સુકોમળ અને માધુર્યસભર ભક્તિ. બીજી વસ્તુ છે કમળની સુગંધ. કમળની સુગંધ ખૂબ જ હળવી, સાત્વિક અને નિર્મળ હોય છે, જે દર્શાવે છે વૈષ્ણવની નિષ્કામ સેવા, જેમાં કોઈ સ્વાર્થ કે અહંકારની ગંધ નથી હોતી. હા, સુગંધ એટલે નિષ્કામ સેવા. અદ્ભુત. અને ત્રીજી વસ્તુ છે સરોવરનું જલ. તે જલની સ્થિરતા અને અગાધતા દર્શાવે છે પ્રભુના શરણમાં આવ્યા પછી મળતી અખૂટ અને પરમ શાંતિ. જ્યારે કોમળ ભક્તિ, નિર્મળ સેવા અને અખૂટ શાંતિનો આ સંગમ થાય છે ને, ત્યારે જ સાચા અર્થમાં કમળતલાઈ સિદ્ધ થાય છે. આટલી સુંદર વાત સમજ્યા પછી તો દર્શન કરવાનો આપણો દૃષ્ટિકોણ જ બદલાઈ જાય છે. હવે મને એ જાણવામાં ખૂબ રસ છે કે જ્યારે આ આંતરિક ભાવ અને આ ઇમોશનલ થર્મોડાયનામિક્સ આપણી પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં સાક્ષાત મૂર્તિમંત થાય છે, ત્યારે તેનું આયોજન અને સ્થાપત્ય કેવી રીતે ગોઠવાય છે? હા, હવેલીના દર્શન તો ખરેખર શબ્દાતીત છે. મેં સાંભળ્યું છે કે હવેલીમાં જ્યારે આ મનોરથ સિદ્ધ થાય છે, ત્યારે ત્યાંનું વાતાવરણ કંઈક અલગ જ દુનિયાનું હોય છે, જાણે સાક્ષાત વ્રજ જમીન પર ઉતરી આવ્યું હોય. જી, બિલકુલ. જ્યારે વૈષ્ણવો હવેલીમાં દર્શન કરવા જાય છે, ત્યારે તેઓ માત્ર આંખોથી દર્શન નથી કરતા, પણ તેમની પાંચે ઇન્દ્રિયો એ દિવ્યતાને અનુભવે છે. અને આ કોઈ નાનું કામ નથી હોતું. નિજ હવેલીમાં કે હવેલીના વિશાળ ચોકમાં આ મનોરથ સિદ્ધ કરવા માટે કલાકોની મહેનત અને અત્યંત ઝીણવટભરી સેવા હોય છે. એટલે મને એમ થાય કે શું ચોકમાં કોઈ કાયમી કુંડ હોય છે કે પછી મનોરથ માટે વિશેષ કોઈ રચના કરવામાં આવે છે? જુઓ, ઘણી મોટી હવેલીઓમાં કાયમી વ્યવસ્થા હોય છે, પરંતુ મોટાભાગે આ માટે ચાંદીની અથવા તો આરસની અત્યંત વિશાળ અને ભવ્ય તલાઈ સિદ્ધ કરવામાં આવે છે. આ એક પ્રકારનું નાનું જળાશય જ છે. અચ્છા. આ તલાઈને એ રીતે શણગારવામાં આવે છે એ જાણે વ્રજનું શ્યામકુંડ કે રાધાકુંડ સાક્ષાત હવેલીમાં પ્રગટ થયા હોય. તેમાં એકદમ શુદ્ધ જલ પધરાવાય છે, અને જલ પણ કેવું? એમાં માત્ર પાણી નથી હોતું. પ્રભુને અતિશય શીતળતા આપવા માટે તેમાં પુષ્કળ પ્રમાણમાં ગુલાબજળ, કેસર અને બારીક ઘસેલું ચંદન પધરાવવામાં આવે છે. આનાથી જલનું આખું પોત જ બદલાઈ જાય છે. વાહ! આ તો માત્ર જલની વાત થઈ, પણ આસપાસના વાતાવરણને કેવી રીતે શીતળ કરવામાં આવે છે? ગરમી તો ચોકમાં પણ હોય ને? હા, એટલે જ આખી હવેલીમાં ચારે બાજુ ખસના વિશાળ પડદાઓ બાંધવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે ખસ એ આયુર્વેદમાં પણ શીતળતાનો પર્યાય છે. એ પડદાઓ પર સતત જલનો છંટકાવ થતો રહે છે. એટલે પવન આવે તો એકદમ ઠંડક લાગે. બિલકુલ. અને તલાઈની આસપાસ નાના નાના કલાત્મક ફુવારાઓ ચાલુ કરવામાં આવે છે. હવે તમે બસ એક ક્ષણની કલ્પના કરો.
જ્યારે એ ફુવારાના જલના બિંદુઓ ઉડીને ખસના ભીના પડદા પર પડે અને એ જ સમયે જે પવનની લહેરખી આવે તે આખી હવેલીને ચંદન, ગુલાબ અને કમળની સુગંધથી મહેકાવી દે છે. અરે વાહ, સાંભળીને જ રૂવાડા ઊભા થઈ જાય એવું વર્ણન છે આ તો. અને સાથે જ જલની સપાટી પર અસંખ્ય તાજા ખીલેલા કમળના પુષ્પો તરતા મૂકવામાં આવે છે. અને આ બધાની મધ્યમાં જ્યારે આપણા વાલા શ્રીજી બાવા બિરાજમાન થાય એ દ્રશ્ય કેવું અદ્ભુત હશે. પણ મને અહીં એ વિચાર આવે છે કે આટલા ભવ્ય વાતાવરણમાં પ્રભુનો શૃંગાર કેવો હોય? એટલે શું પ્રભુને ભારે જરદોશીના વસ્ત્રો કે ભારે આભૂષણો ધરાવવામાં આવે છે? નાજી, જરાય નહીં. ત્યાં જ તો પુષ્ટિમાર્ગની સૂક્ષ્મતા અને માધુર્ય દેખાય છે. પ્રભુના શ્રી અંગને સહેજ પણ શ્રમ ન પડે તેનો પૂરેપૂરો ખ્યાલ રખાય છે. તલયની મધ્યમાં એક અત્યંત સુંદર કલાત્મક નૌકા એટલે કે નાવમાં અથવા તો ચાંદીના બાજટ પર શ્રીજી બાવાને બિરાજમાન કરવામાં આવે છે. બરાબર. વસ્ત્રો કેવા હોય છે? પ્રભુના શ્રી અંગ પર એકદમ હળવા, આછા રંગના સૂતરાવ કે મલમલના વસ્ત્રો ધરાવવામાં આવે છે. આ સમયે સોના કે હીરાના ભારે આભૂષણોને બદલે ક્યારેક માત્ર મોતીનો અત્યંત હળવો શૃંગાર ધરાવવામાં આવે છે અથવા તો તાજા અને સુગંધિત પુષ્પોનો જ શૃંગાર પ્રભુને ધરાવવામાં આવે છે. હા, કારણ કે મોતી અને પુષ્પ બંને પ્રભુને શીતળતા આપે છે. એકદમ સાચું. અને આ દર્શન વખતે હવેલીમાં જે સંગીતનું વાતાવરણ હોય છે તેના વિશે મેં ઘણું સાંભળ્યું છે. આપણા અષ્ટછાપ કવિઓએ જે પદો રચ્યા છે તે અહીં જીવંત થઈ ઉઠે છે એવું કહેવાય છે. જી બિલકુલ. આ દર્શનને તેની ચરમસીમા પર પહોંચાડે છે આપણા કીર્તનિયાઓ. તમે વિચારો, વાતાવરણમાં ખસ અને કમળની સુગંધ હોય, શ્રીજી બાવાનું મનમોહક સ્વરૂપ નૌકામાં બિરાજમાન હોય અને ત્યારે કીર્તનિયાઓ દ્વારા રાગ મલ્હાર અથવા તો રાગ સારંગમાં વ્રજની જડલીલાના અત્યંત મધુર પદો ગાતા હોય. આહા, એ વાતાવરણ તો સાક્ષાત ગોકુલ જ બની જાય. હા, શ્રી સૂરદાસજી કે શ્રી પરમાનંદાસજી જેવા અષ્ટછાપ કવિઓએ આ જલલીલાના જે પદો ગાયા છે તેનું જ્યારે ગાન થાય ને ત્યારે દર્શન કરતા વૈષ્ણવોને એમ જ જાગે કે હવેલીની દિવાલો ઓગળી ગઈ છે અને તેઓ સાક્ષાત વ્રજના કમળ સરોવરના કિનારે જ ઊભા છે. સાચે જ. હવેલીના આ દર્શનની કલ્પના માત્રથી રોમ રોમ પુલકિત થઈ જાય છે. પરંતુ અહીં મારે એક બહુ પ્રેક્ટિકલ અને વ્યાવહારિક વાત પણ કરવી છે. જી, ચોક્કસ. જો હવે હવેલીમાં તો આટલી વિશાળ જગ્યા હોય છે, સેવકો છે, સાધનો છે, પણ પુષ્ટિમાર્ગ આપણને એ પણ શીખવે છે કે આ માર્ગ નિજ મંદિરનો છે, પોતાના ઘરની સેવાનો માર્ગ છે. હા, પ્રભુ વૈભવના નહીં, માત્ર ભાવના ભૂખ્યા છે. બરાબર. તો કોઈ સામાન્ય વૈષ્ણવ જે કદાચ કોઈ મોટા શહેરના નાના ફ્લેટમાં રહેતો હોય, તે પોતાના ઘરમાં બિરાજતા ઠાકોરજી માટે આ મનોરથ કેવી રીતે સિદ્ધ કરી શકે? આ બહુ જ અગત્યનો મુદ્દો છે. કારણ કે મનોરથનો અર્થ કોઈ મોટો મેળાવડો કે દેખાડો કરવો એવો નથી થતો. મનોરથ એટલે જ મનનો રથ, તમારા મનની પ્રભુ તરફની ગતિ. ઘરમાં બિરાજતા ઠાકોરજી માટે મનોરથ કરવા માટે માત્ર હૃદયમાં પ્રેમ અને સમર્પણનો ભાવ હોવો જોઈએ. તો એની રીત શું છે? એની રીત પણ અત્યંત સરળ છે. ઘરમાં સૌપ્રથમ ચાંદીની, તાંબાની કે પિત્તળની એક મોટી પરાત અથવા થાળ લેવો. તેને બરાબર સાફ કરીને તેમાં એકદમ શુદ્ધ જલ ભરવું. ત્યારબાદ એ જલમાં થોડું ગુલાબજળ અને જાતે ઘસીને તૈયાર કરેલું કેસર અને ચંદન પધરાવવું. અચ્છા, એટલે નાનું સરોવર ઘરમાં જ બની ગયું. હા, અને પછી એ જલમાં તાજા કમળના પુષ્પો કે ગુલાબની પાંદડીઓ પધરાવવી. આ રીતે એક નાની પણ ભાવથી ભરેલી તલાઈ સિદ્ધ થઈ જશે. બહુ જ સુંદર. પણ અહીં મારી એક બહુ જ મોટી દલીલ છે જે કદાચ આજના સમયમાં ઘણા વૈષ્ણવોને મૂંઝવતી પણ હશે. બોલો ને. જો પુષ્ટિમાર્ગમાં તો શુદ્ધતાનો અને પવિત્રતાનો બહુ જ મોટો આગ્રહ રાખવામાં આવે છે. બધું જ શ્રેષ્ઠ અને શુદ્ધ હોવું જોઈએ. હવે આજકાલ મુંબઈ કે અમદાવાદ જેવા મોટા શહેરોમાં તાજા કમળ મળવા ખૂબ કઠિન થઈ જાય છે. અથવા તો અમુક ઋતુમાં એ ઉપલબ્ધ જ નથી હોતા. હા, સાચી વાત છે. તો આવા સંજોગોમાં મેં જોયું છે કે ઘણા વૈષ્ણવો બજારમાંથી મળતા આર્ટિફિશિયલ એટલે કે પ્લાસ્ટિકના કે કાગળના કમળનો ઉપયોગ કરે છે. તો મને એમ થાય કે શું આ પુષ્ટિમાર્ગના પાયાના સિદ્ધાંતનો જ ભંગ નથી? જો પુષ્પ જ સાચું ન હોય તો પછી શુદ્ધતા ક્યાં રહી? અને તાજા કમળ વિના શું આ મનોરથ અધૂરો ન ગણાય? તમે જે પ્રશ્ન પૂછ્યો છે ને તે દેખીતી રીતે બહુ સાચો લાગે છે. ઘણા લોકોને આ પ્રશ્ન થતો હોય છે. પણ અહીં
આપણે પુષ્ટિમાર્ગના એક બહુ ઊંડા સિદ્ધાંતને સમજવો પડશે. કયો સિદ્ધાંત? દ્રવ્ય શુદ્ધિ અને ભાવ શુદ્ધિ. આ બે વચ્ચે શું તફાવત છે? જુઓ, દ્રવ્ય શુદ્ધિ એટલે ભૌતિક વસ્તુની શુદ્ધતા. એ જરૂરી છે, એને ના નહીં. પણ પુષ્ટિમાર્ગમાં સર્વોપરી છે ભાવ શુદ્ધિ, એટલે કે તમારા હૃદયની, તમારા ઈરાદાની શુદ્ધતા. મેં પહેલાં જ કહ્યું તેમ પ્રભુને તમારી વસ્તુઓ કરતાં તમારો ભાવ વધુ પ્રિય હોય છે. એટલે જો તાજા ફૂલ ન મળે તો શું કરવું? શ્રી મહાપ્રભુજીએ આપણને બહુ જ સ્પષ્ટ માર્ગ બતાવ્યો છે કે પ્રભુ સેવામાં જે પ્રાપ્ત હોય તે પ્રભુને ધરી શકાય. જો તમને તાજા કમળ ન મળે તો તમે ગુલાબની પાંદડીઓ પધરાવી શકો છો. અને પેલા આર્ટિફિશિયલ કમળની વાત? હા, જો આર્ટિફિશિયલ કમળ પણ તમે પૂરા ભાવથી, પ્રભુને આનંદ આપવાની ભાવનાથી પધરાવો ને, તો પ્રભુ તેને પણ પ્રેમથી સ્વીકારે જ છે. પ્રભુ એમ નથી જોતા કે ફૂલ કાગળનું છે કે સાચું. પ્રભુ એ જુએ છે કે અર્પણ કરનારનું હૃદય કેટલું સાચું છે. વાહ, આ બહુ જ મોટી વાત કહી તમે. બિલકુલ. જો તમારા મનમાં સંકોચ કે અપરાધ ભાવ રહી ગયો ને, તો મનોરથ બગડ્યો. પણ જો તમારા મનમાં ઉત્સાહ છે, તો કાગળના ફૂલમાં પણ પ્રભુને કમળની જ સુગંધ આવશે. આ ખુલાસાથી તો ખરેખર મનનો ઘણો મોટો ભાર હળવો થઈ ગયો. એટલે કે શુદ્ધતા એ વસ્તુમાં નહીં પણ વૈષ્ણવની દૃષ્ટિમાં અને ભાવમાં છે. તો હવે એમ કહો કે આ રીતે જલ અને કમળની તલઈ સિદ્ધ થઈ જાય, ત્યારબાદ સેવાનો ક્રમ કેવી રીતે આગળ વધે છે? તલઈ તૈયાર થાય પછી તેની મધ્યમાં એક નાનો લાકડાનો કે ચાંદીનો બાજટ રાખવો, અથવા જો નૌકા હોય તો નૌકા રાખવી. તેના પર સુંદર સુકોમળ આસન બિછાવીને આપણા વહાલા ઠાકુરજીને અત્યંત સાવધાની અને પ્રેમથી બિરાજમાન કરવા. અને શૃંગાર કેવો ધરાવો? પ્રભુને ઋતુને અનુકૂળ હળવા સુતરાઉ વસ્ત્રો ધરાવવા અને ફૂલોનો એકદમ હળવો શૃંગાર ધરાવવો. ત્યારબાદ પ્રભુની જારીજીમાં એકદમ શુદ્ધ અને શીતળ જલ ભરવું. બરાબર. અને આ સમયે પ્રભુને જે ભોગ એટલે કે સામગ્રી આરોગાવવામાં આવે છે, તેનું પણ કોઈ વિશિષ્ટ મહત્વ છે ને? હા, સામગ્રી પણ ઋતુ અને ભાવને અનુકૂળ જ હોવી જોઈએ. ગ્રીષ્મ ઋતુ હોવાથી પ્રભુને અત્યંત શીતળ સામગ્રી આરોગાવવાનો ભાવ છે. એટલે એવી કઈ સામગ્રી સિદ્ધ કરી શકાય? જેમ કે પ્રભુને માખણ મિશ્રી આરોગાવી શકાય, જે સ્વભાવે અત્યંત શીતળ છે. ફળોમાં દ્રાક્ષ, શક્કરટેટી જેવા રસદાર ફળ ધરી શકાય. અને વિશેષ કરીને પીણામાં પ્રભુને ખસનું શરબત અથવા તો પનાક આરોગાવવામાં આવે છે. આ પનાક એટલે શું? પનાક એટલે લીંબુ, ખાંડ, જલ અને કેસરમાંથી સિદ્ધ થયેલું અત્યંત સ્વાદિષ્ટ અને શીતળ પીણું, જે પ્રભુના શ્રી અંગની ઉષ્ણતાને તરત શાંત કરે છે. આ બધી જ સામગ્રી પ્રભુને પૂરા ભાવથી આરોગાવવી જોઈએ. અરે વાહ! એટલે જ્યારે આ બધું ઘરમાં થઈ રહ્યું હોય, વિચારો એક નાનકડો ફ્લેટ હોય, બહાર ટ્રાફિકનો ઘોંઘાટ અને ગરમી હોય, પણ ઘરની અંદરના એક ખૂણામાં ઠાકુરજી કમળતલાઈમાં બિરાજ્યા હોય, સામગ્રી આરોગતા હોય, અને ત્યારે જો વૈષ્ણવ પોતાના અવાજમાં શ્રી યમુનાષ્ટકનું ગાન કરે, તો મને લાગે છે કે એક ઘરનું આખું વાતાવરણ જ બદલાઈ જાય. સાચી વાત છે. એ સમયે વૈષ્ણવે માત્ર ગાન નથી કરવાનું હોતું. તેણે એ માનસિક અવસ્થામાં પહોંચવાનું હોય છે કે જ્યાં તેને અનુભવાય કે મારું આ નાનકડું ઘર હવે મુંબઈ કે અમદાવાદનો કોઈ ફ્લેટ નથી રહ્યો. આ સાક્ષાત ગોકુળ બની ગયું છે. આ વૃંદાવન બની ગયું છે. બિલકુલ. ત્યાંની ઊર્જામાં જે પરિવર્તન આવે છે ને, તે તો માત્ર વૈષ્ણવ જ અનુભવી શકે. આ આખી પ્રક્રિયા ખરેખર અકલ્પનીય છે. પણ જેમ આપણે અગાઉ વાત કરી કે પુષ્ટિમાર્ગમાં દરેક લીલા પાછળ કોઈ ગહન ફિલોસોફી છુપાયેલી હોય છે. હાજી. તો આ કમળતલાઈના આખા મનોરથમાંથી, આ ભૌતિક અને માનસિક દર્શનમાંથી આપણે આપણા રોજિંદા જીવન માટે કયો સૌથી મોટો પાઠ શીખી શકીએ? આ કમળ આપણને શું શીખવે છે? બહુ જ સુંદર પ્રશ્ન પૂછ્યો તમે. કમળતલાઈ મનોરથ આપણને પુષ્ટિમાર્ગનો સૌથી મોટો અને અઘરો પાઠ શીખવે છે, અને તે છે નિર્લેપ ભક્તિ. નિર્લેપ ભક્તિ. હા, તમે ક્યારેક કમળના અસ્તિત્વ પર વિચાર કર્યો છે? કમળ ક્યાં ઉગે છે? કાદવમાં જ ઉગે છે હંમેશા. હા, તે કાયમ કાદવમાં જ ઉગે છે. તે આખું જીવન જલમાં જ વિતાવે છે. પરંતુ જો તમે કમળના પાન પર જલનું એક નાનકડું ટીપું પણ મૂકશો ને, તો તે ત્યાં ટકશે નહીં, તરત જ સરી જશે. કમળ જલમાં રહેવા છતાં જલથી સંપૂર્ણપણે નિર્લેપ રહે છે, એકદમ કોરું રહે છે. જલ કે કાદવ તેને સ્પર્શી શકતા નથી. હા, આ વાતનો આપણા આધુનિક જીવન સાથે બહુ સીધો સંબંધ દેખાઈ રહ્યો છે. બિલકુલ.
આ જ વસ્તુ આપણા સર્વે વૈષ્ણવોના જીવન પર લાગુ પડે છે. આપણે સૌ આ સંસારમાં રહીએ છીએ. હવે સંસાર એટલે શું? સંસાર એટલે એક પ્રકારનો કાદવ જ છે ને, જ્યાં મોહ, માયા, ક્રોધ, લોભ, હરીફાઈ બધું જ છે. આપણે નોકરી કરીએ છીએ, વ્યાપાર કરીએ છીએ. હા, એ બધું તો કરવું જ પડે. બરાબર. પરંતુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી આપણને એમ નથી કહેતા કે સંસાર છોડીને જંગલમાં ભાગી જાઓ. તેઓ શીખવે છે કે આપણે સંસારમાં રહેવાનું છે, સંસારના તમામ કાર્યો કરવાના છે, પરિવારની જવાબદારીઓ નિભાવવાની છે, પણ આપણું ચિત્ત, આપણું મન સદાય શ્રીજીના ચરણારવિંદમાં પરોવાયેલું રાખવાનું છે. અદ્ભુત. એટલે સંસારમાં રહીને સંસારથી પર રહેવાનું. હા, જેમ કમળ જલમાં રહીને પણ નિર્લેપ છે, તેમ આપણે ઓફિસમાં બેઠા હોઈએ કે વ્યાપારમાં હોઈએ, આપણા કર્મો કરવાના, પણ તેના પરિણામોથી, તેના મોહમાયાથી નિર્લેપ રહેવાનું છે. આ નિર્લેપતા જ સાચી પુષ્ટિ ભક્તિ છે. અરે વાહ! આ ખરેખર બહુ જ મોટી વાત સમજાવી તમે. એટલે કે માત્ર ઘરમાં કમળતલાઈ સિદ્ધ કરવી એટલું જ પૂરતું નથી, પણ આપણા પોતાના હૃદયને કમળ જેવું નિર્લેપ બનાવવાનું છે. શ્રોતાઓ, તમે જ વિચારો, જો આપણા રોજના દરેક નાના મોટા કાર્યમાં, આપણા વ્યવહારમાં કમળ જેવી આ નિર્લેપતા આવી જાય તો શું થાય? હા, એ તો એક પરમ અવસ્થા છે. જો આપણે કર્મો કરીએ પણ બધું જ પ્રભુની સેવા સમજીને કરીએ ને, તો આપણું હૃદય જે કમળતલાઈ બની જશે. અને જ્યાં હૃદય કમળતલાઈ બની જાય, ત્યાં આપણા વાલા શ્રીજી બાવા કાયમ માટે બિરાજમાન થઈ જ જાય. આ એક એવો સુંદર વિચાર છે જેને આપણે સૌએ આપણા હૃદયમાં ઉતારવો જોઈએ. સાવ સાચી વાત છે. જ્યારે જીવન જ મનોરથ બની જાય ને, ત્યારે પછી સંસારનો કોઈ તાપ કે કોઈ ક્લેશ જીવને સ્પર્શી જ નથી શકતો. બસ પ્રભુનું સ્મરણ અને પ્રભુની સેવા એ જ જીવનનો એકમાત્ર આધાર બની જાય છે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો, નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.